विद्यार्थी बाळको कणबा गुरुकुळमां आप सब बाळकोनुं हार्दिक स्वागत छे। जय स्वामीनारायण। तो आजे धोरण 11 कॉमर्स में आपणे एकाउंट्सनी अंदर प्रकरण 2 व्यवहारोनी द्विअसर अने खाताना प्रकार विशे आपणे जोईशुं। तो आगळना पहला प्रकरण में आपणे आगळना वीडियो द्वारा नामाना पारिभाषिक शब्दोनी समजूती आपणे मेळवेली छे। आ बधा नामाना पारिभाषिक शब्दोनो आपणे हिसाबोनी अंदर उपयोग करवानो छे। तो आपणने प्रकरण एकनी अंदर जे पारिभाषिक शब्दो छे एनो आपणने अर्थ नो ख्याल होवो जोईए। तो आपणे अहींया प्रकरण 2 नी वात करीए। हवे व्यवहारोनी द्वि असर, द्वि एटले बे असर, विद्यार्थी मित्रों द्वि एटले बे असर, व्यवहार। तो आपणे अहींया व्यवहारनी वात करीए तो व्यवहार कोने कहेवाय? बे व्यक्ति के बे पेढ़ी वच्चे थती लेवड़ देवड़ ने व्यवहार कहेवाय। लेवड़ देवड़ एटले खरीदी वेचाण करिए अथवा आप ले करिए। कोनी वच्चे लेवड़ देवड़ थशे? बे व्यक्ति के बे पेढ़ी वच्चे। कोई पण वस्तुनी मालनी के सेवानी लेवड़ देवड़ थती होय तेने व्यवहार कहेवाय। हवे व्यवहार की बात करिए त्यारबाद धंधानो माल। तो अहींया आपणे धंधाना मालनी वात करिए। व्यापारी तो जे वस्तुनो व्यापार करतो होय ते वस्तुने धंधानो माल कहेवाय। तो अहींया आपणे एक उदाहरण तरीके लईए के कापडना व्यापारी माटे कापड़ माल कहेवाय, करियाणाना व्यापारी माटे दुकान माल, करियाणानी अंदर जे वस्तु ए तो होय ए वस्तु एना माटे माल कहेवाय। टूंकमां धंधानो माल एटले व्यापारी जे वस्तुनो व्यापार करतो होय, व्यापार करतो होय एटले के खरीदी वेचाण करतो होय તેને ધંધાનો માલ કહેવાય। ફર્નિચરનો વેપારી હોય તો ટેબલ ખુરશી વગેરે એ વસ્તુ એના માટે માલ કહેવાય। હવે કાપડના વેપારી માટે ફર્નિચર માલ કહેવાય નહીં। કાપડના વેપારી જે હોય એના દુકાનમાં ટેબલ ખુરશી બધું હોય તો એ વસ્તુ એના માટે માલ નથી, કારણ એ વસ્તુનો એ વેપાર કરતો નથી। તો કાપડના વેપારી માટે કાપડ માલ કહેવાય, ટેબલ ખુરશી એ માલ કહેવાય નહીં। ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ફર્નિચરનો જે વેપારી છે કે ટેબલ ખુરશી સોફા સેટ વગેરે વસ્તુની ખરીદી વેચાણ કરે છે તો એ વેપારી માટે તે વસ્તુ એના માટે માલ કહેવાય, કારણ કે ફર્નિચરનો વેપારી આ વસ્તુનું વેપાર કરે છે, ખરીદી કરે છે, વેચાણ કરે છે, તો એના માટે એ માલ કહેવાય। તો આ રીતે ધંધાનો માલ જે વેપારી કે ધંધો જે વસ્તુનો જે વેપાર કરતો હોય તે વસ્તુને ધંધાનો માલ કહેવાય। હવે આપણે આગળ જોઈએ ધંધાકીય વ્યવહાર। ધંધાકીય વ્યવહાર એટલે ધંધા માટેનો વ્યવહાર, ધંધા દ્વારા વ્યવહાર થયો હોય, બે કે તેથી વધુ વ્યક્તિઓ કે પેઢીઓ વચ્ચે વસ્તુ કે સેવાની રોકડેથી કે ઉધાર થતી લેવડ દેવડને
धंधाकीय व्यवहार कहेवाय। हवे अहींया वस्तु के सेवा, हवे आपणे आगळ जोयुं वस्तु एटले धंधानो माल अने सेवा। वस्तु के सेवानी रोकड़े थी એટલે કે રોકડ આપીને અથવા ઉધારથી આપણે વસ્તુ કે સેવાની લેવડ દેવડ એટલે કે ખરીદી વેચાણ કરતા હોઈએ તો એવા વ્યવહારને ધંધાકીય વ્યવહાર કહેવાય। ઉધાર વ્યવહારમાં રોકડ ચૂકવવામાં આવતી નથી, ભવિષ્યમાં આપણે આ વસ્તુ કે સેવાની જે ખરીદી કરી હોય એના નાણાં ભવિષ્યમાં ચૂકવવાના થાય અથવા ભવિષ્યમાં મળવાના થાય તેને ઉધાર વ્યવહાર કહેવાય। આપણે આગળ જોઈશું હવે ધંધાકીય વ્યવહારના પ્રકાર। તો ધંધાકીય વ્યવહારના બે પ્રકાર છે, આર્થિક વ્યવહાર અને બિન આર્થિક વ્યવહાર। તો આર્થિક વ્યવહાર જે આપણે પ્રકરણ એકની અંદર તમે શીખી ગયા કે આર્થિક વ્યવહાર કોને કહેવાય, જે વ્યવહારનું નાણામાં મૂલ્ય માપી શકાય તેને આર્થિક વ્યવહાર કહેવાય। નાણામાં મૂલ્ય માપી શકાય એટલે આપણે કોઈ વસ્તુની ખરીદી કરવા જઈએ ત્યારે તેની અમુક કિંમત આપણે ચૂકવવી પડે છે, જે કિંમત ચૂકવવી પડે છે એ વસ્તુનું મૂલ્ય કહેવાય અને આ વસ્તુનું મૂલ્ય માપી શકાય છે તેને આર્થિક વ્યવહાર કહેવાય। બિન આર્થિક વ્યવહાર, જે વ્યવહારમાં નાણાનું મૂલ્ય માપી શકાતું નથી, નાણાનું મૂલ્ય માપી શકાતું નથી તેને બિન આર્થિક વ્યવહાર કહેવાય। દાખલા તરીકે કોઈ વ્યક્તિ પોતાના મિત્રને ઘરે જમવાનું આમંત્રણ આપે છે તો એ બિન આર્થિક વ્યવહાર કહેવાય। બીજું એક ઉદાહરણ લઈએ, કોઈ શિક્ષક ઘરે પોતાના બાળકને મફતમાં અભ્યાસ કરાવે તો એમાં કોઈ રોકડની લેવડ દેવડ થતી નથી, એ વ્યવહાર રોકડ પણ નથી ઉધાર પણ નથી, એને બિન આર્થિક વ્યવહાર કહેવાય। તો ધંધાકીય વ્યવહારના બે પ્રકાર, આર્થિક વ્યવહાર અને બિન આર્થિક વ્યવહાર। આપણે જે હિસાબો લખીશું આર્થિક વ્યવહારોની નામામાં નોંધ થાય છે, બિન આર્થિક વ્યવહારોની આપણે નોંધ કરવાની નથી। તો ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ધંધાકીય વ્યવહારના પ્રકાર એમાં આર્થિક વ્યવહાર અને બિન આર્થિક વ્યવહાર। તો આપણે ઉદાહરણ એકની અંદર દાખલામાં આપણે આવે છે વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક, તો સૌ પ્રથમ આપણે વ્યવહારને ઓળખવો પડશે। હવે આર્થિક વ્યવહાર કઈ રીતે આપણે ઓળખીશું, તો આર્થિક વ્યવહારના ત્રણ પ્રકાર પડે છે, રોકડ વ્યવહાર, ઉધાર વ્યવહાર, અન્ય વિશિષ્ટ વ્યવહાર। આ ત્રણે ત્રણ વ્યવહારોને આર્થિક વ્યવહાર કહેવાય। હવે રોકડ વ્યવહારની આપણે અહીંયા વાત કરીએ તો રોકડ વ્યવહાર કોને કહેવાય, જે વ્યવહારમાં રોકડની લેવડ દેવડ થતી હોય તેને રોકડ વ્યવહાર કહેવાય। રોકડ ઉપરાંત ચેકથી પણ લેવડ દેવડ થતી હોય તો પણ એને રોકડ વ્યવહાર કહેવાય। ઉધાર વ્યવહાર, જે વ્યવહારમાં રોકડની લેવડ દેવડ થતી નથી, તેના નાણાં ભવિષ્યમાં આપવાના થાય અથવા ભવિષ્યમાં મળવાના થાય તેને ઉધાર વ્યવહાર કહેવાય। અન્ય વિશિષ્ટ વ્યવહાર, તો આ વ્યવહારની આપણે વાત કરીએ તો જે વ્યવહાર રોકડ પણ નથી ઉધાર પણ નથી
રોકડ નથી, ઉધાર નથી, તેને અન્ય વિશિષ્ટ વ્યવહાર કહેવાય. અન્ય વિશિષ્ટ વ્યવહારને પણ આર્થિક વ્યવહાર જ કહેવાય, એની પણ આપણે હિસાબોમાં નોંધવાના હોય છે. અન્ય વિશિષ્ટ વ્યવહાર ના આપણે ઉદાહરણ લઈએ તો કે અન્ય વિશિષ્ટ વ્યવહારમાં આ વ્યવહાર રોકડ પણ નથી અને ઉધાર પણ નથી. તો એનું આપણે એક ઉદાહરણ લઈએ. અન્ય વિશિષ્ટ વ્યવહારની આપણે વાત કરીએ તો ધંધામાંથી માલ ચોરાઈ ગયો, આ અન્ય વિશિષ્ટ વ્યવહાર છે. અથવા એક વસ્તુના બદલામાં આપણે બીજી વસ્તુની લેવડ દેવડ કરીએ તેને અન્ય વિશિષ્ટ વ્યવહાર કહેવાય, જેને આપણે પહેલા પ્રકરણમાં આપણે શીખી ગયા, જેને બદલા પદ્ધતિ પણ કહેવાય, કાતા પદ્ધતિ પણ કહેવાય. દાખલા તરીકે આપણે લઈએ કે એક કાપડનો વેપારી કોઈ ખેડૂત પાસેથી અનાજ ખરીદે અને અનાજના બદલામાં કાપડનો વેપારી પેલા ખેડૂતને કાપડ આપે અને કાપડના બદલામાં અનાજ ખરીદે. તો અહીંયા વસ્તુની અદલા બદલી થઈ, એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ આપવામાં આવે, જેને બદલા પદ્ધતિ અથવા તો સાકા પદ્ધતિ કહેવાય, તેને અન્ય વિશિષ્ટ વ્યવહાર કહેવાય. આ વ્યવહાર રોકડ પણ નથી અને ઉધાર પણ નથી, તેને અન્ય વિશિષ્ટ વ્યવહાર કહેવાય. તો આર્થિક વ્યવહારોના પ્રકાર ત્રણ છે, રોકડ વ્યવહાર, ઉધાર વ્યવહાર, અન્ય વિશિષ્ટ વ્યવહાર. ત્યારબાદ આપણે બિન આર્થિક વ્યવહારની અહીંયા વાત કરીએ તો તેના બે પ્રકાર છે, આંતરિક વ્યવહાર અને બાહ્ય વ્યવહાર. આંતરિક અને બાહ્ય વ્યવહાર. આંતરિક વ્યવહારની આપણે વાત કરીએ તો ધંધાના વ્યવહારો માટે અન્ય પક્ષકારની જરૂર નથી, અન્ય પક્ષકારની એટલે કે બહારના પક્ષકારની જરૂર નથી. બીજું, આ ધંધાનો આંતરિક વ્યવહાર એ ધંધાની અંદર થાય છે, ધંધાની અંદર થાય છે. દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ, ધંધાનો માલિક ધંધાને રોકડ એટલે કે મૂડી આપે છે. કોઈ પણ ધંધો શરૂ કરવા માટે માલિકને રોકડ લાવવી પડે, રોકડ ધંધામાં લાવે છે માલિક પોતે, એટલે એ વ્યવહાર ધંધાની અંદર નો થયો, માલિક દ્વારા વ્યવહાર થયો, અન્ય પક્ષકારની જરૂર નથી. ધંધો અને માલિક બંને ધંધાની અંદર વ્યવહાર કરે છે તેને આંતરિક વ્યવહાર કહેવાય. બાહ્ય વ્યવહાર, ધંધો અને અન્ય પક્ષકારો વચ્ચે વ્યવહારો થતા હોય, ધંધો અને અન્ય પક્ષકારો વચ્ચે વ્યવહાર થતો હોય એટલે કે ધંધાની બહારના પક્ષકારો સાથે વ્યવહાર થતો હોય તેને બાહ્ય વ્યવહાર કહેવાય. તો આ રીતે બિન આર્થિક વ્યવહારના બે પ્રકાર, આંતરિક વ્યવહાર અને બાહ્ય વ્યવહાર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉદાહરણ એકની આપણે વાત કરીએ તો ઉદાહરણ એકની અંદર વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક. તો ઉદાહરણ એક, વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર એક ની અંદર રૂપિયા 10,000 ની મિલકત ખરીદી. તો 10,000 ની મિલકત ખરીદી, આ મિલકતનું મૂલ્ય 10,000 છે. કોઈ પણ મિલકત ખરીદી 10,000 માં એટલે રોકડ
જાય છે. આ વ્યવહાર એ રોકડ વ્યવહાર છે. આ વ્યવહાર રોકડ છે, રોકડ જાય છે, એટલે કે રોકડ વ્યવહાર છે. તેથી તેને આર્થિક વ્યવહાર કહેવાય. રોકડની અહીંયા જોઈએ આપણે, રોકડ વ્યવહાર હોય, ઉધાર વ્યવહાર હોય, અન્ય વિશિષ્ટ વ્યવહાર હોય, એ બધાને આર્થિક વ્યવહાર કહેવાય. તો અહીંયા રોકડ જાય છે, રોકડ વ્યવહાર હોવાથી આ વ્યવહારને આર્થિક વ્યવહાર કહેવાય. બીજો વ્યવહાર છે 12,000 ની મિલકત રાધા પાસેથી ખરીદી. રાધા પાસેથી ખરીદી, અહીંયા વ્યક્તિનું નામ છે, વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય એટલે એ ઉધાર વ્યવહાર છે. આ વ્યવહાર ઉધાર છે. એનો અર્થ એ થયો 12,000 ની આપણે મિલકત ખરીદી રાધા પાસેથી. અહીંયા રોકડનો કોઈ ઉલ્લેખ નથી. રોકડ આપણે ભવિષ્યમાં આપવાની થશે એટલે આ વ્યવહાર ઉધાર વ્યવહાર છે. ઉધાર વ્યવહાર હોય કે રોકડ વ્યવહાર હોય, આ વ્યવહારને આપણે આર્થિક વ્યવહાર કહીશું. પહેલો વ્યવહાર જે છે એ પણ આર્થિક વ્યવહાર છે. આ રીતે વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક એ આ રીતે આપણે જોઈશું. એનું કારણ આપીને લખવાનું છે. 3 નંબર રૂપિયા 20,000 માં મિલકત વેચી. 20,000 માં મિલકતનું વેચાણ કર્યું. કોને કર્યું એ નામ નથી, એટલે રોકડ આવશે. આ વ્યવહાર રોકડ છે, રોકડ આવશે. મિલકત તમે વેચ્યો તો ત્યારે 20,000 રોકડ આવશે. આ વ્યવહાર રોકડ છે એટલે આ વ્યવહારને પણ આપણે આર્થિક વ્યવહાર છે એમ કહીશું. ટૂંકમાં તમારે વ્યવહાર રોકડ હોય, ઉધાર હોય કે અન્ય વિશિષ્ટ વ્યવહાર હોય, એ બધા વ્યવહારને આપણે આર્થિક વ્યવહાર કહીશું. વ્યવહાર નંબર આપણે 4 લઈશું. 22,000 ની મિલકત મીરાને વેચી. મીરાને આ વ્યવહાર ઉધાર છે, કારણ કે વ્યક્તિનું નામ હોય તો વ્યવહાર ઉધાર ગણા છે. જેના કોઈ નાણાં આપણને ભવિષ્યમાં મળવાના છે, મળ્યા નથી, ઉધાર વ્યવહાર છે. તેથી આ વ્યવહાર ને આર્થિક વ્યવહાર છે તેમ કહી શકાય. વ્યવહાર નંબર 5 8,000 મજૂરીના ચૂકવ્યા એટલે આ વ્યવહાર રોકડ છે. રોકડ હોવા આ વ્યવહાર આર્થિક વ્યવહાર છે એમ કહેવાય. 9,000 રૂપિયા ભાડાના મળ્યા. 9,000 ભાડાના મળ્યા એટલે આ વ્યવહાર રોકડ છે, અને રોકડ હોવાથી આ વ્યવહાર આર્થિક છે. ઉદાહરણ નંબર 1 એમાં વ્યવહાર નંબર 7 લઈએ. 15,000 નું દેવું
चुकत्या करियो एटले आ व्यवहार रोकड़ छे तेथी तेने आर्थिक व्यवहार कहेवाय। व्यवहार नंबर आपणे 8 લઈશું। 18,000 નું લેણું મળ્યું એટલે આ વ્યવહાર રોકડ વ્યવહાર છે, માટે તેને આપણે આર્થિક વ્યવહાર કહીશું, આર્થિક વ્યવહાર છે। ઉદાહરણ નંબર 1 લઈએ છીએ આપણે। હવે નવમો વ્યવહાર છે, 10,000 ના માલનું, 10,000 ના માલનો ઓર્ડર આપ્યો, તો આ વ્યવહાર બિન આર્થિક વ્યવહાર છે। કેમ ખ્યાલ આવશે કે 10,000 ના માલનો ઓર્ડર આપ્યો, હજી આપણે માલ ખરીદ્યો નથી, એટલે વ્યવહાર રોકડ પણ નથી, ઉધાર પણ નથી, હજુ ઓર્ડર તમે આપ્યો છે એટલે આ વ્યવહાર હજુ થયો નથી, તો તેને બિન આર્થિક વ્યવહાર કહીશું। 10 નંબર, એક મિલકત ખરીદવાનું નક્કી કર્યું, એક મિલકત ખરીદવાનું નક્કી કર્યું, તો આ વ્યવહાર પણ બિન આર્થિક વ્યવહાર છે। હજુ નક્કી કર્યું છે, મિલકત ખરીદી નથી, એટલે કે આ વ્યવહાર રોકડ પણ નથી, ઉધાર પણ નથી, અન્ય વિશિષ્ટ વ્યવહાર પણ નથી। 11 નંબરની આપણે વાત કરીએ, ઉદાહરણ 1 માં વેચાણ વધારવાના સેલ્સમેન સાથે મીટિંગ કરી તો આ વ્યવહાર પણ બિન આર્થિક વ્યવહાર છે। તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે જ્યારે નામાની શરૂઆત કરીશું ત્યારે વ્યવહારને તમારે ઓળખવો પડશે કે વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક। આર્થિક વ્યવહારોની જ હિસાબોમાં નોંધ થાય છે, બિન આર્થિક વ્યવહારની નોંધ થતી નથી। તો ઉદાહરણ 1 તમને અહીંયા મેં સમજાવ્યું, ચોપડીમાં પણ ઉદાહરણ 1 આપેલું છે, તો આ ઉદાહરણ 1 તમારે ફરીથી ઘરે લખીને દાખલો સમજવાનો છે। તો વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક, એ નામાના આ વિષયનો પહેલું પગથિયું છે, આ તમારે વ્યવહારને ઓળખવા શીખવાનું છે। તો વ્યવહાર કશું નથી, રોકડ હોય, ઉધાર હોય કે અન્ય વિશિષ્ટ વ્યવહાર હોય તો એ વ્યવહાર આર્થિક કહેવાય, અને જે વ્યવહાર રોકડ નથી, ઉધાર પણ નથી, એટલે તમે જોયો 9, 10 અને 11 આ 3 વ્યવહાર બિન આર્થિક વ્યવહારો છે। આ વ્યવહારો થયા નથી,
એટલે કે રોકડની લેવડ દેવડ થઈ નથી, ઉદાર વ્યવહાર પણ નથી, વ્યવહાર હજુ થયો નથી. વ્યવહાર કરવા માટે આપણે અહીંયા ઓર્ડર આપ્યો છે, અહીંયા નક્કી કર્યું છે, અહીંયા આપણે મીટિંગ કરી છે. તો આ રીતે વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક એ બરાબર સમજી લઈ. અને ઉદાહરણ એક, ઘરેથી અભ્યાસ કરવાનો. જય સ્વામિનારાયણ.